સવારમાં ઉઠ્યો ને તાનનો દાડો ખરાબ થયો છે ને તે હજી સુધી દાડો સુધરતો નહીં. અને ઓમ શોખ બહાર જવું હોય નજીક જવું હોય ને ફટાફટ સાધન આવ, પણ અત્યારે કઈ સાધન વાળો મળે છે? શું કરવાનું? અત્યારમાં શિખર કનું મોઢું જોયું ને આખો દાડો ખરાબ થઈ ગયો. અને ઘેરથી નીકળે મને વેમ તો હતું કે આજનો દાડો ખરાબ જાય છે. અસ્કર ખરાબ જો બોલો એ કઈ સાધન વાળો આવે છે અને ઓમ 24 કલાક દોડ કર્યું, પણ જવાનું હોય છો કે દાડા એકાઈ ના આવે. આ દાડો ખરાબ થયો છે. શું કરવું? આમાં જવું કે ના જવું એ વિચાર કરું છું. કે હવારથી દાડો બધા એટલે આખો દાડો ખરાબ જાય. પાછા ઢેસણ જેવા પાવર જોરદાર લાગે તું. આ શિવ પાછા પેલા ગઠિયા ગઢાળા જેવા અને વેટ્યું છે. આમાં ખબર ના પડે કે આપણે ઉંમર થઈ હોય તો ધોળી પાઘડી બધે આ શોખથી પેલું કાળું ગાભું વેટી નીકળી જશે આ બહાર જવા, પણ ગોમના નહીં લાગતા. શું બાર ના શોખ ડફણું એકોળું તો છે નહીં, પાછા બૂટ ને બૂટ ઠઠાઈને આવી જશે. આવર તો જો બોયો ચડાવી તો જોડે તો લડવા ના જવાનું હોય બોર્ડર ઉપર. આ ઘટીયો ગજાળો ને આવું બધું કોને કે છે? આજુબાજુ તો કોઈ દેખાતું નહીં. નીકળી દો જો જતા હોય. આ લુખો કોને કે છે? કોઈ સમજણ પડતી નહીં મને. એ લુખા, એ કને કીધું લુખો? તને કહું છું. અમે લુખા જેવા તો તમે દેખો છો. આ ચોકથી ગાભુ વેટી નીકળી પડ્યા છો. શરમ આપી જોવા. ઢેસણ જેવડા પાછા પાવર કરો છો. એ તારા બાપનું પહેરીને આવ્યો છું હું. તારા બાપના રૂપિયા પહેર્યું છે. મારા બાપના રૂપિયા તો કા પહેરાવું પડે? તો પછી લુખા તારા ઘરની પંચાયત કરકે આખા ગામની શું પંચાયત કરવાની આવે છે? પણ દેખો છો પેલા ઘટિયા ગઢારા જેવા 1.5 ફૂટના તમાર કરતા ગજારું ઊંચું હોય. લુખા તું લુખો નહીં દેખાતો? ડમરના પીપળા જેવો લાગે છે, કાળો ભટ્ટા જેવો ને. પણ આમ તો કમ્પ્લેટ શું લુગડે અને તમાર તો શું ઠેકોળો છે? શું ઠેકોળું નહીં. એક બોય ઓમ છે, એક બોય ઓમ છે. આ ઉપર બધું છે ગાભું. અલ્યા ઊંચો તો ઊંટું હોય એવું કરવાનો. તારા જેવો કાળો મેચ ડમરના પીપળા જેવો હોય ને એવું કરવાનો લે. પણ આપણે 1.5 ફૂટના દેખાતા હોય આમ પાવર કરવા જે શું મેળા હવે એ તો આપણે હાઈટ બોડી ઊંચાઈ જોવી પડે. તું આજકાલનું છે. તું જન્મ્યો નહીં હોય તાણે હું તારા જેવો થઈને ફરતો તો. આમ દેખો તો મારા ઢેસણ જેવડા એવડી અશોથી થઈ ગયા. એ શરમ વગર ના હરખી રીતે બોલ અને મોન તો નાલ. તમને શરમ આપી જો આટલી ઉંમર હમું બોલતા. તું મારાથી નેનું છે લે. આના મેલ્યો ને બે લાફા તો હમણાં તારા દોત બહાર પડશે હાલ હમણાં. મેલશો લાફા? તને કહું છું લુખા તને મેલ્યો. આ આજકાલનું છે મને ઓળખતું ના હોય એવું લાગે છે. તું હજી મને ઓળખતો નહીં લે. પણ તમારે ઓળખણ પાડીને શું કરવું છે? તમારે શું દફા કરવાની આવે છે? તું સિયા ગોમનું શું બોલજે તું? તમારા ગોમનું બધું પૂછીને કરવું છે. તમે જે રસ્તા જતા તું રાગ બોલ. એક વખત તું રાગ બોલ. ઢેસણ જેવડા દેસન જેવડા કોની કીધું? દેસન જેવડા કોની પાવર કીધું? ના કરતા કહી દીધું. હજી મર્યાદામાં છું. રવાનો પાવર વાળો છું. તમે કહો છો ને કે હું મોટો છું એટલે હું થોડી મર્યાદામાં રહું છું, પણ જોઈ વિચારીને હાથ ઉપાડજો ને કોડું ભૂઈ પડશે અને એક જ થપ્પડ પડશે તો મોઢામાં શીસડી ખાવાના દોત નહીં રે. આ કહી દીધું તમે. શીસડી ખાવાના નહીં. હમણાં હાલ તું હમણાં જમીન ચાટતું થઈ જાય હમણાં હાલ. જમીન એટલે કીધું તો ખરા. એક વખત કીધું ના કને એકડી દો. હજી ઓળખતો નહીં અને હજી તું આ ગોમનું નહીં લાગતો મને. એ તમાર છો આવે છે. ગોમ નો હોય કબાર નો હોય. પાવર જો કરતા નહીં કરવાનો હોય. પાવર ના પાવર નહીં. તારા દોત નું બધ ઝેરવી નાખ્યો હમણાં હાલ. તારા ગુડા જુદા કઈ નાખ્યો હમણાં. એટલે શેટલો પાડી નાખ્યા તમારા ગોમમાં. તારા જેવા તો શેટલો ને પાડી નાખ્યા. અમે સોના મોના પાવર કર્યા કરે એનો 100-1.5 ફૂટ પાવર. હજી કહું છું મને 1.5 ફૂટ છેલ્લા હજી કહું છું મર્યાદામાં રહો. તું મર્યાદામાં રહો. બોલવાનું શું કર દે. અવાજ ને તો રસ. એટલે 100 પર ભાડા ગોમના પાછા હોય એને પાવર કરો છો. જો પાવર બતાવતા હોય ને એ પાવર બતાવવાનો, બાકી હોય પાવર ના બતાવવાનો. 100 ઢેસણ જેવડા પાવર કરો છો. તને શરમ આવી જો. તારા બાપની ઉંમરનો શું શરમ વગર ના લુખા. હમણાં તને ફાડી દઉં હમણાં. મર્યાદામાં તું મર્યાદામાં રહ. મર્યાદા નહીં. ખબર નહીં હું માથાકૂટ કરું છું. શરમ આવે છે કે નહીં? પણ પાવર કરે છે. આ જોનું છે એ ગુલાબ તમે છો? આવો આવો શરમ આપી જાઓ. તમારા ગામમાં હવા લઈને ફરો છો ડફનો.
કોઈની ઇજ્જત તો કરતા નહીં. પણ ઈવોને સંસ્કાર શરમ જેવું તો છે આપી નહીં. બોલતા. તારામાં શરમ જેવું છે. તમારામાં શરમ નહીં. કોનું છે કે જોઈને હાલમાં હમણાં ધોધ પાડી નાખું કયો? મોમા કોણ શકે ને? નહીં કરવી ગુલાબ ફુવા શાંતિ રાખો ભૂલ થઈ જાય લાગે છે. આપણાને ફૂવો, આપણાને ફૂવો. એ, બંધ તું થા તું. મર્યાદા બોલ લે. અરે, નકર આપણાને તારા ફૂવો. લગ્ન તોડી નાખે હું હમણાં. ગુલાબ ફુવા શાંતિ રાખો મોણાની ભૂલ થઈ જાય લાગે તમને ઓળખતો નહીં. બંધા મોણા બંધા ખબર નહીં પડતી કોણ મોણા છે ઓળખે છે કે નહીં ઓળખતો. પણ બોલવામાં માપ રાખવું પડે ગમે તે માણસ આવો ગુનો છે, સંસ્કાર વગરનો કોઈ મર્યાદા તો છે નહીં નામ હોય. અમે એને તમારા ખબર નહીં બધા હું એની બાપની ઉંમરનો છું. ટાઢા પરો ગુલાબ ફુવા ટાઢા પરો. કાઢા નહીં પડવાનું. આગેવાનો પાન બેહવાનો છું મને લઈ દો ને છું. આગા જોડાવાય ના. અલે હાથ ગોમાં મને બોલાવીને બેહાડે છે બધા. અરે બે ગોમાં પણ એક તને શરમ ગોમાં આવે? બોલતા. હા, તું એ હું આટલા બા કરે છે શરમ જેવું છે કે નહીં? તારા આ કોણ પાવર. માણસ છે ઓળખે છે? મારા જૂતા બરોબર. એ, તું મારા જૂતા બરોબર. કીધું જતો તો રોજ ખરા. તમને હાલ મરી જતું હોય. અને મને જતારો ને કદ બેઠો પડી જાય એ કઈ નહીં રહો. બર પરસ છે કે નહીં પડતી કોણ માણસ છે પેલા ઓળખે છે? આપણે છે મેં ને નથી ટકા. ગમે તે જ દામ. એક વખત કીધું એટલે ખબર નહીં કરવાથી પેલા સોમલાના ફુવો છે બુદ્ધિ વગરના જવું હોય મૂર્ખા જા. તે મારી આબરૂ કાઢી છે ને. નહીં જો તારા દોધ પાડી નાખું તો કઈ લેજે. નહીં જઈ તમારી આબરૂ નહીં જઈ હું નહીં બેઠો ગામનો સરપંચ. અલે હું બેહ્યા છો તમે આવા માણો છો તમારા ગામમાં? શરમ આપી જો તમને. એ રે મારો જ તાણે. બોલ્યો છે પણ તમને ઓળખવામાં ભૂલ થઈ છે ગુલાબ ફુવા. તમારો ભણ્યો છે તોય ના દોધ પડી જાય. જો કહી દીધું મેં. તમારું નામ ગુલાબ છે ને ગુલાબના ગોટા જેવા રોખ તમે બોલો છો એટલે મેં કહેવા છે અસલ ગુલાબનો ગોટો હોય છે, અંગાથી કોટાય હોય છે, એટલે થોડું મર્યાદામાં રહેવાનું. ભૂલ થઈ જાય છે. કોટા વાગ્યા વગર રહ્યું નહીં. અમારે બેને ડખો ના પડ્યો તમે બાર ગમ ના છો મોણો હોય રહેશે. મારે કશું ડખો પડ્યો નહીં. હું ત્યાંથી રિક્ષામાંથી ઉતર્યો એવો બોલવામાં જો તે બોલે છે કોઈના મર્યાદા જેવું છે જ નહીં. અમે તમે અરે યાર સંસ્કાર હોય કે બોલવાનું એ થોડું ઘણું માપ હોય. હું રિક્ષામાંથી ઉતર્યો એટલે મને શું કે છે ખબર છે કે કોઈ ગટિયા ગધાડા જેવો ઉતર્યો કે અને નેના ચકડા ઠેગણા છે અને કે સેવા તૈયાર થઈને ફરે છે, બૂટ પહેર્યા છે, લુગડો. અલે હું એના બાપનો લુગડો પહેરું. ભણો આવું ના બોલો બોલે ના મનમાં કેવું છે પેલમાં ગધ્યારું દેખવાનું છે એટલે એમાં કે ગધ્યારું શું જાય છે એમ કીધું છે ભૂલ થઈ જાય છે. તમે બે બાજુ બોલવાનું કરશો નહીં અને ફેરવવાનું કરશો નહીં. ઉતર્યા બરોબર મેં આટલામાં જોયું છે. આટલામાં કોઈ મોણાસ નહીં, કૂતરું નહીં, મન્યાળું નહીં અને ગધાડું શોધી દેખાય. હારું હા તમે ઊંટી જવા બસ અમે તો શાંતિ થઈ ને થોડું મર્યાદામાં બોલો. હજી કહું છું તમારું ઊંટ નકા તમે સરપંચ હશો ને ગામના તો મારા જૂતા બરોબર બરોબર. એવું નહીં ગુલાબ તો ફુવા, પછી? આ તો ભણાને ઓળખવામાં ભૂલ થઈ જાય છે ને એટલે બે શબ્દો આડા બોલી ગયો છે. કાન ખોલીને ઓભળી લેવાની. આ લ્યો, અત્યારે કાન ખોલી. પોતાની જાતનું વાઘ સમજતા હોય તો એ સમજવાનું અમે નહીં. છો વાઘ કીધો છે નકા તારે ઘેર ઘેર વાઘ છે. ચિયાર સુભાઈ ઘેર ઘેર વાઘ છે. સમજી લેવાનું. અમે મીસો ના બરોબર? પાડી અને શેરના માતા અવાજેર હોય છે. તે એટલે મીસો ચિયોક કીધું લમણા- હવે શેર ચિયોક લમણા તોડી નાખશે. મર્યાદામાં રહેવાનું થોડું ગુલાબ અને બોલવાની ભોનો રાખવાની. ટાઢા પર અને એને સમજાઈ દેજો. આ બોલ્યો ફરીથી બોલે ના. અમે નહીં બોલો હા નકા ગુલાબ ના અમુ પડે ને એ જો સમજી લેવાનું. આ ભણિયાને ખબર પડતી નહીં ઓળખ્યા પારખ્યા વગર જો તે વર્જી પડે છે આ માણસ આવો બધો રિહાર છે આમાં ભણાને શોધી ખબર હોય કે ગુલાબ ફૂલ રિહાર છે એવું આમાં હોત તો કોઈ હોમું જોહો ને પેલા ભેંસના જેવું છે હોમું જોહો ને તોય રી સરસ છે હારું થી આ તો હું આવી ગયો ને ગુલાબ ફૂલ રહે ને મગજ ઠેકોના નહીં રાખતા બધા જે હોય માથા મેલ પણ મારા ભણાને સમજાવવું પડશે. હું તો વળી તમાકુમાં એટલો બરો વહેલો ઉઠી ગયો ને તે ગોમ મોરી તમાકુ સોંપી નાખી અને આ રોપ દઈને પાકું પિતઈ કરી કાઢ્યું. હું તો કોઈ કરવું નહીં ના હોય ને તો આ તમાકુ પાકે ને અને જેવો બિલ લઈ જાઉં ને એના પછી મારે ખેમલા તો ભેગું થવું જ નહીં. નકા ખેમલો રહ્યો ને એના બિલની જ વાત જોઈ રહ્યો એટલે મારે તો બિલ આવી જાય ને એટલે સીધું 4 ધામની યાત્રા જવું તે ના હોય તો 15 દાડા કે મહિનો ફરી આવું છે. બીજું કોઈ કરવું નહીં અને હું તો કોઈ વધ્યું નહીં મારા પાસે. બસ આ પુંજાબાનું આટલું ડગરું વધ્યું એટલે આમાં મજૂરી કરવાની છે. આટલું એકલું હેતર હાચવાનું બીજું કોઈ કરવાનું નહીં. શાંતિથી વ્યવસ્થિત પીલા પાકે મજૂરી કરવી છે બસ. ત્રાસ થઈ ગયો છે બોલો, કંટાળી ગયો છું. આજ તો કીધું હાથમાં આવે ને તો બરોબરનો કૂટી નાખવો છે, પણ હાથમાં જ ના આવે ને આખું ગોમ ફરી ફરીને તાજો. ગોમ કોરે મોરે 4 ઓટા માર્યા, મારા પગોની કડી થઈ ગઈ, પણ એ હાથમાં ના આવ્યો. આજ તો ઘણા દાડાની રીહ કાઢી નાખવી હતી. ઓહો શોમા કાકાએ તો તમાકુ આવી દીધી છે ને, મોંથી બારે ને કરતા નહીં. તમાકુમાં શું કરી હતી એ ખબર પડતી નહીં. ખબર ખેતીમાં વળી ગયા છે.
ઓહો હમણાં તો ગોમમાં લમડો કરતા નહીં. એ ગોમમાં રહો કે નહીં રહો? આવો. અલે વાયકલ પીલા પાકુનો થોડો આરો દે તે નેદું છું. એ બધું થશે. આ બધું વહેલા કર્યું હોત ને તો પુંદાવાની હવા હો વીઘા હતી ને એમાંથી અત્યારે ઘેર ગાડીઓ પડી હોત. આ વીઘામાં કોઈ ના થાય. ઓય આવો. આઈ ના માટે જ મજૂરી કરું છું તાને. તે ઓનો પોદો તમારી ટોપી જેવડો થયું કે નહીં થાય? હા હવે જેનું બારું પાછું લાવવાનું છે. આમ આવી રહ્યું હારેલો હોય ને એ આવું જ કે. ઓય આવો. ના ના હું પૂરેપૂરી મહેનત કરી છે માં. ના ના ધબરી ધબરી. મને તો લાગતું નહીં કો મતે હારા ચાર કોથળા પર હોય. આખા ગામમાં આવી તમાકુ કોઈને નહીં લે મારા જેવી. ઓ તમારી જેવી છોથી હોય તે સૌથી છેલ્લી ક્વોલિટીની તમાર છે. તારા કોઈ નહીં પહાણ બાબાનું પછી મારા સોમા કાકા કોઈ ખેતીમાં શાર નહીં. આ ખેતી બેતી કરવાનું બધું મેલી દીધું. અત્યારે ચોમાસું 6 મહિનાનું થઈ ગયું. હજી સુધી વરસાદ બંધ થાય છે? તે કર્યા કે બંધ જઈને હા આમાં કના ઓલી ભેગું કરો છો? પાછળ કોઈ ખાવા વાળું તો છે નહીં. અરે ખવડાવવામાં રોટલા તો હું ખવડાવું છું. શું કરવા મજૂરી કરી કઈ તૂટી ગયો છો? ભેગું કરું લે તાણ આગળ પાછળ કોઈ છે? ના ના આગળ પાછળ કોઈ છે? સા બધુંય તાર કાચી નહીં. આખી જિંદગીથી આ જ હોપડું છું. અને હોપડો મારી વાત. હા કાચી સી નહીં કાચી હતો એમ કયો. એટલે મરી નહીં જાય જીવા છે રે. એ તો શોક બીજા વળાઈ દે. તમે મરી જાઓ તો ઈવન બીજા વળાઈ દે એમ? ઈવન કોઈ પડી નહીં. તાકાત છે કોઈને લે એ ખાલી ગોબરિયો જીવન તેવું દી પછી તો હવે આઈ જ જો માં કાકા સમ આવે તો એમ કે દાડા દિવસ સપના જોવાનું ભૂલી જો. અને ના હોય તો બેહો. કેતા હોય તો હું પોણી બોણી વાળવા આવું. અડધો ભાગ આલવો પડશે. હું આવો નેદાવા ગોડાવા બધું. મારાથી આટલું તો મજૂરી થાય છે એટલે આટલું ડગરું તો સાચું કે કશો વાંધો નહીં. હા તો તાન બીજું હું કહું. તમ તો કોલેજ નીકળ્યો તે આ મારો વર્ષો કંટાળી ગયો તો છો માં કાકા. આખી રાત હું ગોવા નહીં દીધો મને. કરાય અરાયો પાડો છે. મારા ખાટ લાઈને આખી રાત ખણ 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 કરે છે. અને એક વખત તો મેં શેકડું ભરાઈ ગયું ને ઉલાડી મેલ્યો. તને તાણ વગાડો. તે રાતીના હોગ ગયા અત્યારે હોગો નીકળ્યો રાતી શોમા કાકા સુબન નું નહીં શકતી નેકળે તો અલ્ફેટમ લઈ લે. એટલે અત્યારમાં ગમમાં ખોડ્યો પણ છે હાથમાં ના આવ્યો. તો કોક ના હેતમ સરતો હશે આ તો ઘાટ રાખીને જ નીકળ્યો હતો. બરોબર ની રીત તરી કીધું પાળું પણ ના હાથમાં. તો કોલેજ નીકળ્યા હે આશી રાત ઊંઘવા નહીં દેતો. આખા ગમમાં ખાટલા છેટલા છે. મારા ખાટલા ને જ ખણા છે. ખણા પડી ગયો છે મારે. તારા ખાટલા સારું ફાવતું છે ને ખણવાનું વર રાખજો. અમારે તો એકણ બધો મેલ્લામાં છીએ ને આજુબાજુ ઘર છે ને એટલે ઓય આવી જાય ને કોક દાડો તો ઉલાડીને નાખી દે. વાહ ઓહો ગુલાબ ફૂલ ગુલાબ ફૂલ. આવો રામ રામ. ઘણા દાડે આ બાજુ વળ્યા. તને ડોરા કાઢો ખુ તમારા ગામમાં પાડાય છે અને આખલાય વધી જશે. આ તો કાયમના રિહાળ છે અને ગરમી વાળા છે એટલે વધારે માથાકૂટ કરતા ના. તમાર ફૂ છે પણ મને વધારે જોણ છે. તમારા બાપા પુંદાબાન એકદમ અને હું પૂછપૂછ કરો છો. આવો તો બેહો બેહો આવો. ક્યાં મોર્યો ને એ પાડાને જ જો કાઢવા નીકળ્યો તો કોલેજ બેહો ફૂ બેહો. કોણ તો નતો પડે ને તમોન ઘણા દાડે ઘર જડ્યું ફૂ તમારે. પડે તો મને ઓણ પડાઈ ના ગુડા ભાગી નાખું હજી તને ખબર નહીં. બેહો બેહો ફૂ. ઘણા દાડે લમણો કર્યો આ બાજુ. ઘણા દાડે કર્યો પણ ભૂલથી લમણો કર્યો હોય એવું લાગે છે મને. સાધન વાળો ના લાયો બિહાર્યા ના. સાધન વાળો તો હારો જ હતો બાપડો. 50 રૂપિયા ભાડા મને ઉતાર દીધો હોય પણ હું તો કઉ છું તમારે જીવાય ના લ્યા. ડોકણી પોણી લઈને મરી જાઓ તમે. પણ ફુવા સા હું ટાઢા પડક. મને તો એવું લાગે ઘેર ડખો થઈ ગયો લાગે મારે ફઈ બોલ્યા લાગે છે ફઈ બોલ્યા કયો? ફઈ બોલ્યા તો ફઈ ને ઠપકો લઈએ. એટલે તારી ફઈ કદી ના બોલે એની તાકાત જ નહીં. ગપ્પો બોલ્યો બોલા બોલેલા લાગે છે. ચિંતા કરશો નહીં મને ઠપકો લે છીએ. અલે રગોન ગપ્પો બધા ઉભી પૂંછડીએ ના આવી ઈવન ખબર નહીં હજી જગલો ફૂવો- બોલે છે જગલોય ના હે ને ઓળખતા નહીં ફૂવો કોણ છે. પણ તો ફુવા બોલે થયું ખરા. ખાટલા બેહો તો ખરા બેહો તો તાણ. ખરા. તમાર જીવાય ના હું એટલું કઉ છું તમે ઢોકણી પોણી લઈને મરી જાઓ. નક્કી જે તારો દુઃખ છે ને એ જ ફુવાનું દુઃખ છે. આ પાડાને કાઢવા જ નીકળ્યો તું કોલેજ જો તમારા ગામમાં રાય આખલા વધી જશે કહું તો શું લે હું ના કેવું કે મગન નો વાત ઓબળો શાંતિથી મારી. પણ તમે ના હોય ને તો મરી જાઓ હું તો કઉ છું. પણ ફુવા થયું હું અલે તમારા ગામમાં કોક બધા વાઘ થઈ ગયા છે. અમારો ગામમાં અમે બે દાડા વાગ જ છીએ ફુવા. બીજી બધી તો શિયાળ્યો છે. અમે ને કરીએ ને એટલે ભલભલા ફટેરો ઈ હોય બધા. કોઈ ના બોલે. તમે બધા કાગળ ના વાઘ છો અને વાઘ થઈ ગયા છે પેલા ગામમાં રહે એ બધા. શિયો બીજો વાઘ આવ્યો પાછો લે હા
આવડો આવડો છોકરો મને ગરમી કરી જોય કાલ અતારોનો ચિયો બોલે ઉતર્યા બરોબર મને કે છે ઘટ્યો ગઢાળો આવ્યો એ ફુવા અને ગરમી કરતો તો કે આ જોકે કેટલા પાવર માં હેડી છે બૂટ પહેર્યા છે નવો લુગડો પહેર્યો છે ને અલ્યા મી તો કદી નવો લુગડો પાડ્યા જ એ નહીં ફુવા પણ એ શિયો હતો કે એને તોડી નાખો હાલ અલ્યા કાળો મેષ ડોમરના પીપળા જેવો હતો કયો અને કાળો મને મેષ. ગરમી કરી જો ગરમી કરી તો ભલે કરી પણ ગુલાબ ને બે લાફા મેલી ગયો મા કાકા ના ફુવા ને લાફા મેલા શિયો તો ફુવા શિયો તો તમે ખાલી નોમ લઈ લો કમાલો ફુવા હું શું ઓળખું છું લે આજકાલના છોકરાને બે હાલી મને અને પાછો ગમવા ગરમી જવું પડે. છાતીમાં પકડો આમ કરીને મને છાતીમાં તમારે? પકડ્યો ઓહો સરપંચ ને આઈને મેલાયા હા. પછી કે સરપંચ કીધા ભણ્યો છે પછી ગવા દો ઓળખી જા ફુવા ઓળખી એ છે ને, જા ઓદરા ઓદરા કાળિયાનો ભણ્યો જ છે આ કાર્યનો બહુ અળવિતરું છે અને ઓદરા જેવું છે એ અળવિતરું હોય તો એના ઘેર મારા જેટલા ટકા ઓદરા બેહો અમે કોઈ બંગડીઓ અમે નહીં આયા. કરી. તમારા લાફા અલે એ તો મારા હાહરીનું છોકરું હતું એટલે મેં જવા દીધું બાકી બહારનો હોય ને અરે આ ફુવા હા ફુવા ચિંતા કરશો નહીં તમારી આબરૂ લીધી છે અને તમારે બે લાફા મેલ્યા છે લાફા મેલ્યા એને પતી ચાર ગયું. લાફા ના મેલું તો નોમ મારું કાઢી નાખજો કે ખેવા મૂર્તન કરી અલે કાઢી જ નાખો તમારું નામ તમારા કાકા ફુવાનાનો લાફા મેલી જાય એમાં તો તો નહીં પાડી દેવું છે પેલા ફુવાન લેતા વખત તો ઈવોને ખબર પડે કે હું કોમ છે પણ એ જોવું કે આપણે ચચા લાફા ઘસી દઈએ એટલે ઈવોને લાગે કે ના ગોમમાં વાગશે એ ફુવા હલો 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 અલે પાછો લઈ જશો પણ આબરૂ કાઢીને પાછો ના લાવતા મને અરે અમે જોઈ રહ્યા ને 4-5 વળગાડી દો અમે જોઈ રહ્યા ને 4-5 વળગાડી દો તમારો હું કોઈ વગડી લોબી એમ કરે તો- ને તો એનું કોડું કાપી નાખું જીજે 2 વાળો મેહોણા વાળો છું મેહોણા વાળો ઉભા રોડું પટ્ટીઓ મેલાવું ઉભા રોડું મારા ફુવાની આબરૂ છે કેમાં? એમ તો કોઈ તમારા અંગાત આવવાની એ જરૂર નહીં પણ આ તો મારી હાહરીમાં મેટર બની જાય મો ફુવા. બહાર હોય ને ખૂન કા બદલા ખૂન મારી વાત સાંભળો તમને લાફા મેલ્યા છે ને તો આમાં ગહી જ દેવાના તે તાર અને તમને કોઈ બોલે કે તમારે કોઈ કે તો આ ખેમા મૂર્છન બેઠો છે હડો આ ડોશીનું મારો દુઃખ જતું નહીં રોજ કી બાણ ભાજીને મેલજો અમુક ગેસનો બાટલો લાવી દેવો પડશે એટલે ચિંતા જ ના રહે હા હું આખો દાડો બાણ ભાજી મેલજો હું આવું તાંજો સુધી આઈથી મારો મનો ના મનો ખેમલા એવાનો કોક ડખો હોય એવું લાગે છે બોઘા પાડતો અને ઓવારે ખાલી ગોમો થૂક જ ઉડાડશે ઓવાનાથી કશું વળે એવું નહીં તો અહીંથી પાછા કરોસતા આખા ગોમો જશે અને આખા ગોમો ફરીને આવશે અને ઉપરથી માર ખાઈને આવશે કશું કરી નહીં અરે ખોટા ખાલા બખા પાછું નહીં વળવાનું છૂટી જ નાખે જો ભેગો થાય ઓરવો તો નથી ઈનો લાડક આવ્યો ઓય તો ફુવાને અંગાત લીધા છે અરે મોનો ના મોનો ફુવો પાછા રિહાર છે ને અરે ડખો કરવા ઈવન છો લઈને જાય ગમો હમણાં હાલ કોકને ગમે તે કદમ પાડી દે મારે જવું પડશે એ ફુવા રોમા કાકા ઢીલા ના પડતા હો હા લગી રહી ના એ ફુવા ફુવા તમે ઓનો વાદે છો ના છો આ બે તો ડફણો કાઢી નાખેલો ઓન તો રોજ મેટરો હોય છે ગમો અને ગમે તે અંગાથી ડખો કરે છે કની મેટર લે કની મેટર મારી મેટર નહીં ફુવાની મેટર છે હા. ફુવાન લાફા મેલ્યા છે ગોમતી આબરૂ કાઢી હા આપણી આ હાથ પરોના આગેવાનની ગોમ વચ્ચે આબરૂ કાઢી છે ફુવાન તેમ થઈ ગયું મને તો ફુવા શું તો કે ખાલી એના ટોકા જુદા કરી નાખું હાથ પગ વગર હેડા એવો કરીને મેલી દઉં શિયો તો આ મૂસો કોઈ સોયલો કરવા નહીં રાખી ખેમા ના હોય શિયો તો તો ખાલી એ મુસોના છો એટલે ફુવાન બિહાર ફુવા નહીં બેહારવા પણ પેલા નેઠો બેહાર દેવ શિયો તો ખાલી નામ લેજે શિયો તો તું જ કે ફુવો ગટિયો ગધારો છે એ વચ્ચે આબરૂ કાઢી એ, કીધું ને મર્યાદામાં બોલ તું ને કમળા તારા દોજ પાડી હું નાખવાનું. નહીં કહેતો. હા એનો સરપંચનો ભોણિયો તો ઈને કીધું છે આવું અને લાફા મેલ્યા પાછા આબરૂ કાઢી આબરૂ લીધી અલે ભોળિયા જોઈ સરપંચ નો હું હોય. રહ્યો છું, જોઈ હું રહ્યો છું. હેડવાનું કર તારા ફુવાની આબરૂ અરે કાઢી છે ફુવા હેડો. એક આજે વાત સમજી લ્યો સરપંચ નો હોય ભણ્યો કે ડેલિકેટ નો હોય કે ધારાસભ્ય નો વા હોય તમે હું છોડવાનો નહીં ને. તમારા બે ભત્રીજા ને ત્રણ છે ભત્રીજા લે હરો ફુવા તમારે ખાલી સાઈડ માં હાથું હાલ્યા વગર ના મેલ્યા અમે તમારે ખાલી સાઈડ માં ઉભો રહીને જોવાનું કા તમાર ભત્રીજા સેવા છે બંદૂક ખાઈ ગયો છે બંદૂકમાંથી ગોળી નીકળે એ પછી પાછી વળે ના વળે આ ખેમા મૂર્છન ઘેરથી નીકળે ને એટલે ગમે તેમ કરવું પાછો ના વળે ફુવા આ તો પાડી દેવો છો સુમલો સોરવો નહીં હારો નખરો કરે છે બહુ તમારા ફુવો છે તોય મને આટલી રીસ ચડે છે અને મારા ફુવો હોય તો કાપી નાખું ઝટકા મેલું ઝટકા ખેમા જે હાથે મારા ફોન લાફા મેલા ને એ હાથીનો જુદો કરી નાખો આજ મેલવો નહીં ફુવાની આબરૂનો સવાલ છે કેમ કોઈ
પોણિયાને સમજાઈને થાશો એટલે ગામમાં ખોટા ડખા કરે ને કૂતરાના પઠેમ હું બધા હંગાતી લાવવા નાશ કરે છે. શરમ આપી જવો તને ફોન શકે નહીં. એટલે હું સાહેબ કે કોઈ ગાળો દે લાફા મેલા થોમો જોઈ રહેવાનું. અલ્યા લાફો ખમી લેવા હારો હમો મણસ જોવો પરા તારા મામાની આબરૂ કાઢે તું ગામમાં. એટલે લાફા ખાઈને ઘેર આવવાનું, લોકોને માર ખાઈને ઘેર આવવાનું, પરભારા ગામનો વયા લાફા મેલી જાય. અલ્યા ઉંમર તો જોવી પડે કા. અરે ઉંમર પૂંછડામાં પહેરી જાય, બોલવાનું ફોન રાખવું ના પડે. તારામાં ફોન નહીં બોલવામાં. ઈવન કહેવાય ખરું ઘટીઓ ગધાવો કહેવાય લે ઈવન. આમ શું ઢેસણ જેવા તને તારું પાવર બોતરું કીધું તો ચાલો જ. મને તો ચાલે, કોઈ ફેર પડતો નહીં. કાળા છે તો કાળા બધા તારા જેવા ના હોય. ધોળા ધોળા થઈ જવું. કોકની રીત કરતી હોય તો વર રાખવી પડે. આપણા ગામનો માણસ હોય ને તો ચાલે. આ તો પેલા સોમલાના ફૂ હતા અને રે આમાં રીંડા ભરેલા છે. સેટોય છે ખાલી ખોટા. પણ ઈવાના તાર મોમાં થોડું માપમાં બોલવું પડે, જોવું પડે કે છોકરા વાદે કશું ના બોલાય. પછી ઘટીઓ ગધાડો કીધો તને રે બગડ્યા કે તારે શું બોલવાનું આવતું તું. આમાં ઘટીયો ગજાળો કીધો તે ઘટીયો ગજાળો થઈ જા, ગજાળો થઈ જા. અલે આ બધા માણસો હરખા ના હોય. કોક ને ખાલી હમું જોઈએ ને તો ટણો સડી જતો હોય. તું મારી આબરૂ કાઢે ગામમાં. હો જતી રહી આબરૂ, ખાલી બોલ્યા એમાં તો. બાર ગામનો માણસ હોય તો કે આવા ગામમાં માણસો આવા છે બધા. કૂતરાના પઠામ કોઈને વળજી ના પરાય આપડે. કશો વાતો ને એમ બોલ્યા એનું હું એક વખત અલ્યા થૂક્યા પછી પાછું ગણાય ના ખબર નહીં પડતી. કહી દેજો કે ઓળખતો નતો પણ બોલી જવું. એટલે મારે હું કગરવા જવાની કાન ડખા તું કરે ને તો સારું છે હું આવી ગયો. નકા હવે ધોઘણ ઘેર આવ્યા હતો. આનું આવાજ તો ઘણું લે વાહન તો હજી તો ગોહમાંથી હાથ તો કાઢતા જ નહીં. કોની મને ગામમાં જવું હોય ને તો જજે, ખોટા ડખા ના કરતો. તારા મામાની આબરૂ છે ગામમાં. ગામનો હું સરપંચ છું, વધારે પાવર ના હારો જો. આ ગામમાં પાવર કરે છે ને કના લીધા કરીશ પાવર? આ તારા મામાના લીધા. આ તો તારા મામાની ધાક છે ને એટલે તને કોઈ બોલતું નહીં. નકર 4 લાફા મેલા. એમને તો આના લાફા મેલા 4 કપોત. અને પેલી કહેવત જેવું લાગતું છે. ગાલ્લું ભરીને જતું હોય ને અને તો કૂતરું હેઠતું હોય ને એટલે કૂતરાને એમ લાગે કે ગાલ્લું હું ખેંચીને જઉં છું. ખબર નહીં પડતી બાજુમાં બે બધા ખેંચી જાય એવું છે. તારા મામાના લીધે કોઈ બોલતું નહીં એટલે વધારે હોશિયારી ના હારી, વધારે પાવર ના હારો. હારું બોલશો ને મેળો બધું. ઓવાના કા ડીમ થઈ જાવ પેલો ગોરો ડીમ થાય છે એમાં. સોની માની હું હેતરમાં જઉં પેલી ડુંગળી સોપાતી પેલો પાડો પૈ કાઢજે. પાવ સુધો ગામમાં જ્યાં નહીં કે ડખો લઈને આ નહીં કરવું કશું નહીં. આ લોકોનો માર ખેનકી પોણા ઘેર આવીને બેસી જવાનું. હો કે કોલ અત્યારે રસ્તા લાફા મેલે, કાલ ઘેર આવીને કોક ધોકા મેલે એટલે ખાઈ લેવાના ધોકા. જોક બુદ્ધિ આલે છે પોણા. ચોમા કાકા એ કાળીઓ વધારે દાદાગીરી કરે ને તો કાળિયાને પાડો હતો. ગમે કાળિયાને ફાદોઈ નાખો સાજે મિલવાના કોને. તમારાથી કોઈ ના થાય ને તો આગા ખાઈ જજો. તમારે કશું નહીં કરવું. હું એકલો કાફી છું. તમારે કશું નહીં કરવાનું, ખાલી જોઈ જ રહેવાનું છે. આ બે હીરો ને ઓ તું લે કાળા કાઢા તને શરમ આવે છે લે? તું લે તારા મોમન બે દાદા થઈ જાય લે. હા અને તું બાળકોમ નું થાય અને મારા ફોન જો ત્યાં બોલી જાય. માર ફુઓ ઘટ્યો ગધારો લે. કટિયો ગજાળો નામ નહીં લેવાનું મારું. કીધું સામ એને તમને કીધું સામ એને કીધું સામ. હા મારા ફુવાન તું બોલ. તાર મોમન બે જણા ભાગ થાય ઉભા થા. એટલે આ સોમા પુંજા કોઈ ઘાસ કોઈ અમારા ગામના રોટલા તોડવાના મારા ફુવાને બોલવાનું લે. હા મારા ફુવાને બોલવાનું. મારો સમજો બે જણા ભાગ થઈ જાવ એમ. વાઘ નહીં થઈ જાય. ભાગ થઈ જાવ. હું સમજો તું હું આગો જા. આ ફૂવો કને હવે ઓળખું છું. આ જીવન મુસાર ના ફૂવો છે. આ મૂસો કોઈ સહેલો કરવા નહીં રાખી. મારા ફૂવો લાફા ચમ મિલે. ખબર નથી જીવન. લાફા મિલે. અલે આજકાલનો છોકરો પાવર કરી જો અમારા હમું. હવે શું પારકા ગામનું નાયકન બહુ છે. તમને શરમ આવે છે કે નહીં આવતી? ક્યારનો વાઘ થઈ ગયો? ક્યારનો વાઘ થઈ ગયો તું? વાત થઈ ગયું ને? ઘરમાં જવાનું. આ જોલાલ ભૂલ થઈ ગામમાં ગઈ. બહવાન નહીં. માફી માંગ. ભૂલ થઈ ગઈ. એમ કે માફી માંગવાની નહીં. એમ કે પૈસા બાપા હું તમારી ગાય છું, મારી ભૂલ થઈ જાય. એમ કે હું તમારી ગાય છું ભાઈ. ભૂલ થઈ અને જાય. મારી ભૂલ થઈ જાય. મારી ભૂલ થઈ જાય. હા, એમ. આજ પછી કદી નહીં બોલું. ઊંચા અવાજ વાત ના કરતો. કદી ના બોલું. હા.
ના કે નોમ છે ગુલાબ પણ કોટાય હોય. પેલા ફુવા મો પટી ગયું ને માફી માંગી લીધી ને મારી ના લીધી. બોલીએ. કદી નહીં બોલ. અરે તમે માફી ના મંગાવો તો અમે માફી ગમે મંગાવો. તે પણ આ બોલે બોલે ફુવાનો. મારા ફુવાનું આ ફુવાને લે. પાડી દીધા વગર નહીં બે ફુવા ના. બે ફુવા પાછો પાછું છું જીવણિયા ના તમને તો ખબર જ નહીં હું થયું એ. હાથ લોબી કરવાની આવે છે બધું પટી ગયું તું ગોમ હજી હું નતો હું પટી ગયું લાફા મેલે એટલે પટી ગયું. ગુલાબ ફુવા લાફો મેલ્યો અને તો. સરપંચ, મારા ફુવાની એ તો આબરૂ કાઢી મને તમે. મને થોડું ઘણું તો લાગી દઉં અડતું હશે કોક તમારો ભણ્યો તો એમ ખબર પડી. એક વેત તોબડું ઉતરી જા અને સસુંદરાને સમજાવવું હોય ને તો સમજાઈ દેજે. ના હોય તો- ગામમાં દાદાગીરી ના કરે અને વધારાનો પાવર ના કરે. જો તમે મહેમાનોને બોલે ના નકો દાઢો જીરવી નાખ્યો હોય. બોલ પાડી નાખ્યો બધાને. જીવણિયા બધું પટી ગયું તું ગોમન લોબુ કરવાનું શું આવે છે ખેમાં અમે લોબુ કર્યું. અમે લોબુ કર્યું. પણ મેં સમજાવે છે ને ઠપકો આલ્યો છે તારો ખૂન કા બદલા ખૂન. સમજાઈ દીધો એટલે એમ ફૂલ નહીં. લાફા મેલ્યા. તમારો આજકાલનો છોકરો અને અમે લાફા મેલી દો એમાં- અને પછી સમજાવે એટલે પૂરું. આ ફુવાની વેલ્યુ કેટલી છે? કેટલા વાત ફુવાના સાચી આગળ કરી. વાત છે? અલે આ ગુલાબ નોમ છે મારું. એમનામ નોમ નહીં પડ્યું કોઈ ગુલાબો હોય. હા અને હાથ ગોમનો આગેવાન છું. ફુવા, તમે ના પડો ને આ ફુગ્ગામાં આપણો આ આ ફુગ્ગામાં મારા ભત્રીજા છે કદી ઊંચાવાથી ફુવા નહીં કહેતા. દાણાની ભૂલ થઈ ગઈ ઓળખવામાં ભૂલ થઈ ગઈ છે આ ફુગ્ગામાં હવા ભરાઈ જાય છે ને તો એકી પર તો ફૂંક મારી કાઢી નાખ્યો. આવે ને ઓર રાખજે. તો એનું ગોમણી કાઢી મેલો હા. રાખશો ને હોય પણ મેં માફી નહીં માજી ગુલાબ ફુવા માફ કરી દો ભણ્યો તો મારો પતી ગયું. મેં એને સમજાવી દીધો હા, હા, પતી ગયું. આ ચાલ તમારે હમણાં નહીં જવા. આજે બે લાફા મેલો જ મેલજો. ના, હું ના, કહું છું. જવા દો. ના ના હજી રે હોય તો ઉતાર દે ખેમા ગામમાં કોઈ તોપ નહીં, કોઈની તાકાત નહીં. મેલો તો ના મેલ્યો તો બેજી. ખેમા ગામમાં કોઈ તોપ નહીં તોપ હોય ને કોક દાડો ફૂટ્યા ઘર હતી નહીં એકી ફરતા હવા કાઢી નાખ્યો ને તો ખબર ય નહીં પડે. અને ગામમાં એવી કોઈ મેટર નહીં. આ ખેમા મૂર્તન આવન પૂરી ના થાય. જીજે ટુ વાળો છે પટીઓ મેલાવે ઉભા રોડે. ઓ પાછા વાળો જ છે. ગામમાં મોટું નહીં કરવું લે ભૂલી ગયા છો હજી ઓળખતા નહીં તમે મન. એ ખેમા ખોટી રીહ ના હારી હો ખોટી રીહ ના આ તોને હારી હથિયાર મેલી દીધો છે હજી ચલાવવાનું નહીં ભૂલ્યા. વાત સાચી છે ખેમા વાઘ હતા, વાઘ છીએ અને વાઘ રહું. કેમાં? પતી ગયું. વાઘ જતો નહીં કરીએ. પતી ગયું, એક કીધું ને. જતો કરીએ તો પણ. આપણું ઉતારી નાખવું એના જાતનું અમદાવાદ થઈ રહ્યો. જીવન સમજાઈ દીધો તો કોઈ લાબુ કરવું નહીં એટલે ફુવા લાફો મેલ્યા પાછા આવશી. એ જીવણિયા તારા ફુવાને ગધેરો કીધો કોઈ ગધેરો થઈ ગયા પણ ગધેડો એવું કેવો? મારી વાત ઓપડી લે 17 વખત તું કાળો મન્યાળો કે ને હા તે હું મન્યારો થઈ હા ગયો તો ચાલશે પણ મારી હારીમાં મને ગધાડો કે એટલે મારી ઇજ્જત નું હું નામ મારું ગુલાબ ફુવો બસ અને હાથ ગોમનો ગધાડો કહી દે. હા એમ તું એ તારા ભણ્યા વાદે ગધારો કહી. અલ્યા ગધારો નહીં કીધો સમલા અને સરપંચ તમે તમારા હારી જેવા અને ઈકણ કીધું કાળિયો કૂતરો તો તમારી રીહ ના ચડે. અને એક વાત સમજી લ્યો હાથ ગોમોમાં ગમે તેવી મેટર હોય ને આ ગુલાબ જાય એટલે પટી જાય અને હારીમાં અબરું ના રહે એટલે એવું ના કહેવાનું ના અમે પટી શેર જાય. બંધ સરપંચ, હાજી, બદલો લેવો છે હેરો. મેલો ચાલ લાફા. ના ના જીવણિયા રી હજી વધુ ઉતારતો હોય જાહેર આ હાથનો છૂટો છું હજી તો કહેતા હોત કયો ફરતા તો ખેમા, ક્યાં? તું હાથનો છૂટો છે ને આ હે ખરો ને એ, દુખતા મારે હોય તો કોઈ ફેર નહીં પડતો. એ ખેમા તું હાથનો છૂટો છે ને પણ અમુક કોઈક હાથનો બુઠ્ઠો હોય તો પછી ચિયો ઉઠો છે લેતા આવજે. અલ્યા. ના ના જાત તો કરી જ નાખું દાદા. લેતા લેતા અરે તો, આ ચારો કહી દે, આ તો. હવે હો નેકરી દે પણ આપો લોબુ કરવું વાતમાં શાણ નહીં સરપંચ હોય તો ગોમનો તારા ઘરનો તો દુખતા મારે એક ઠોચ પર આવી ગયા ને ઢળી નહીં હો જોય. ઓ પાછા હલો ફુવા લેરો હજી બાપરા ફોન ચાયા નહીં પાઈ બોલો. આને તમા કાકા હું ચા ઉતરે ફોન નહીં પાઈ. સીધા લઈને આયા છે મારા ફુવાને. ચા નહીં નક્કી કરીને મેલ્યું તું કે આનો બદલો ના લઉં ને તો સુધી પોણીએ ના પીવું ગોમનું ફુવા તમારો બદલો વળી ગયો ને પણ એક વસ્તુ જોઈ લીધી હા. ગોમમાં ધાક તો તમારી ખરી હોય ના છોડીએ મારા ભત્રીજા હું. અને હું તો સમજી લીધું બધું એ કે તમે આવો ને એટલે મેટર પૂરી થઈ જ જાય આ ખેમા મુસલ પડે ને આ ધાર હોય ને ધાર તો એમ હોય છે ને હુહરો બહાર નીકળી જાય એવો સારો. એ ખેમા તું વાળ બહાર રાખજો કોઈ ઊંટ ના કે પાછો કાળિયા બલાડા કૂતરા બોલ્યો બોલ્યો અમે વધારે માથાકૂટ નહીં કરી હાલો દીવાઈ ગયું અને હું તો એક વસ્તુ કહી દઉં હાથી નીકળે ને એટલે કૂતરો તો શેરી ભસા કરાવો સમજી લેવાનું સાચી વાત છે. તમે જેવા છો ને એવું અમારે જોતું છે, એવું કરી આલી ભાઈ. તમારા ગામમાં મેટર બની જાય ને
તમે તઈને બોલાય ખાલી એક વાર યાદ કરજો. જોઈ લીધું ને આ તારા લીધા તારા મામાને કેટલું ઊંધું ગાલવું પડ્યું કેટલું હાભરવું પડ્યું આટલે ઘા વાગ્યા છે આટલે ઘા એને લાફા પેલો નહીં સસુંદરો જોજે કેટલો પાવર કરતો હતો તમારાથી કશું થાય એવું નહીં ગામમાં ખોટા સરપંચ થયા છો અલે એ તને ખબર નહીં જતા પડતી નહીં કરવાના યુવાની આ તારો વાક હતો ને એટલે તારા મામા પેલા સ્પિન ના ગોળી દબાઈ બેસી રહેતા લઈ લેવા ટૂંકું. કશું થાય એવું નહીં બેહી તો બધું થાય એવું છે ખોટા- બધું થાય એવું છે પણ વાક તારો મોટો છે ને એટલે તારા મામા બોલતા નહીં નકર વેલા દૂર ચાટતા કઈ નાખ્યા વાંધો કશું ના કરીએ કો આટલા બધા લાફા આ લઈને બધો ઘેર પણ- આવીને અને કશું બોલ્યા નહીં પાછા કેમનો પાવર ઘેર કરો છો. આવીને પાવર કરી જશે ને પણ સમયની રાહ જોવી પડશે હાલ આપણા પથરા નાતા ઓગરી હતી ને આ નેકરી દે ને એટલે હાલ આપણા મેટર લોબી કરવી નહીં જો અમે તમે એકલા બોલ્યા અમે બે જણા તે બે લાફા મેલ્યા ઘેર આવીને સમજાયો આ પાછા ઘેર બોલ્યા ઈ લાફા મેલ્યા અને મેટલ પટી જઈ તોય ઓય આવીને મારી જા લાફા મેલ્યા પાટો મેલ્યો માફી મગાઈ તોય તમે તો પાછા રાજીપો કરીને બેહી ગયા અલે શું નવું વોક કર્યું? તારો હતો એટલે મારે દબાઈ બેહી રહેવું પડે છે પૂંછડું વાંક મારો તો ચિંતા કરીને જો હાલ બેહી જા સમય આવશે રે સમય આવે ને એ તારે બધું થશે અત્યારે ખેમલો ને બોલી જ્યાં છે ને એ રાય ભૂલી જાય તારા મામો નહીં ભૂલ તને ખબર નહીં જે દાડા તારા મામાનો વારો આવશે ને એટલે ખેમલા ને એમાં નેકરી જાય સોમલા બધોની જીવણીઓને મૂછોના પાવર કરે છે ને પણ એ દાડા મૂછો નેચી થઈ ગઈ જોઉં છું કે છે હું પાવર કરો છો દાડા આયા દાડા પણ તું થોડી ભોન રાજ આ તારા લીધા મારા નેતું ગાલવું પડે છે તારે હોમમાં જવું જ નહીં તારે દેખાવ ગામમાં આપણે જવું નહીં પણ કોઈક દાડ તો ગુનામાં છે કે ખેમલો ને બધા દાડા કોઈ હરખા ના હોય એ તો હવનો સમય ના, ના, હવનો આ તો ફરતો ફાગણ અને આવે વાઘની વાતો કરી જશે ને પણ જોઉં છું કેટલો દાડા વાઘ તારું કથા જોઉં છું હું એ